આજના કાંકરિયા કાર્નિવલમાં ઉપસ્થિત રાજ્યના મારા સાથી મંત્રી માનનીય શ્રી કૌશિકભાઈ પટેલ, અમલીકરણ સમિતિના ચેરમેન માનનીય શ્રી આઈકે જાડેજા, અમદાવાદના લોકપ્રિય મેયર શ્રીમતી બિજલબેન પટેલ, અમદાવાદના ધારાસભ્યો શ્રી વલ્લભભાઈ, શ્રી જગદીશભાઈ, સુરેશભાઈ, હસમુખભાઈ, રાકેશભાઈ, પ્રદીપભાઈ, કિશોરભાઈ, બલરામભાઈ, ભૂપેન્દ્રભાઈ, કોર્પોરેશનના પદાધિકારી શ્રી દિનેશભાઈ, અમૂલભાઈ, કમિશનર શ્રી નેહરા, ઉપસ્થિત સૌ આગેવાનો, અમદાવાદના સૌ વાલા ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ રાજ્ય સરકાર વતી આ 11મા કાંકરિયા કાર્નિવલનું આજે ઉદ્ઘાટન અને ખુલ્લું મૂકવાની મને જે તક આપી છે તે માટે આપ સૌનો આભાર માનું છું. ને સાથે સાથે આ કાર્નિવલ અમદાવાદના લોકો ખૂબ માણે, બાળકો ખૂબ આનંદ પ્રાપ્ત કરે એ માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપણે હમણાં જોયું એમ આદરણીય અટલ બિહારી વાજપેયીના આજે જન્મદિવસ છે અને અટલ બિહારી વાજપેયી એટલે ગુડ ગવર્નન્સ, અને આ દિવસને પણ આપણે સુરાજ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. આઝાદી આપણે પ્રાપ્ત થઈ, સ્વરાજ્ય મળ્યું, અનેક લોકોએ પોતાના બલિદાનો આપ્યા અને કરોડો ભારતીયવાસીઓનું સ્વપ્ન હતું કે આ દેશ ગરીબી, બેકારી, ભ્રષ્ટાચારથી મુક્ત થાય, વિકાસની સોળે કલાઓ ખીલે અને આ દેશમાં સ્વરાજ્ય પછી સુરાજ્ય સ્થપાય. પરંતુ વર્ષો નીકળી ગયા, અટલજીએ સુરાજ્યની શરૂઆત કરી અને આપણા અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી બનીને વિકાસની રાજનીતિને પ્રસ્થાપિત કરીને વિકાસ અને સુરાજ્ય એ એમને એક ભારતની રાજનીતિમાં નવો અધ્યાય શરૂ કરાવ્યો. આજે આપને આનંદ છે કે સુરાજ્ય અને વિકાસના સંદર્ભમાં આપણું ગુજરાત આજે મોખરે છે. ઇન્વેસ્ટમેન્ટની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય કે પછી ગુજરાતમાં દરેક પ્રકારના દરેક ક્ષેત્રોમાં ગુજરાત નંબર વન બન્યું છે. ગુજરાતે હવે હેપીનેસ ઇન્ડેક્સમાં પણ આગે કૂચ કરી છે. શિક્ષણ, આરોગ્ય, ખેતી, સિંચાઈ, સામાજિક કાર્યો સાથે સાથે કાયદો વ્યવસ્થા અને રાજ્ય સરકારે ઉદ્યોગોથી માંડીને ગામડું હોય કે શહેર, આ બધામાં આપણે નવી ભાત પાડીને એક વિકાસના રોલ મોડેલ તરીકે સમગ્ર દેશમાં આજે આપણે દિશા દર્શન કરનારું રાજ્ય એ ગુજરાત બન્યું છે. કાંકરિયા કાર્નિવલ સ્વાભાવિક લોકો રાહ જોતા હોય છે કે ક્યારે કાર્નિવલ કોર્પોરેશન કરે અને અમદાવાદ હેરિટેજ સિટીમાં આ કાંકરિયાનું પણ મહત્વ, કાંકરિયા તળાવ, બાલ વાટિકા અને જૂ, આ વિસ્તારને જ જેને કહીએ કે લોકો પોતાનો થાક, પોતાનો આનંદ, પ્રમોદ આ વિસ્તારમાં પ્રાપ્ત કરતા હોય એવા કાંકરિયામાં આ કાર્નિવલ કરીને કાંકરિયા કાર્નિવલ માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને
આ દિવસોમાં, આવનારા દિવસોમાં પતંગ મહોત્સવ હશે કે ફ્લાવર શો હશે, શોપિંગ ફેસ્ટિવલ હશે, હવે આ દિવસોમાં અમદાવાદ આનો આનંદ પ્રાપ્ત કરે અને અમદાવાદીઓ આ પ્રસંગોમાં ખૂબ સક્રિયતાપૂર્વક સાથ અને સહકાર આપે તેવી આશા સાથે આપ સૌને નાતાલના આજના પવિત્ર દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, ધન્યવાદ આપું છું, સૌનો આભાર. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.